दोस्तों अमे आपने एक जाणकारी तरफ लई जई रह्या छीए। जे जाणकारी छे नाना प्रॉब्लम थी मोटा प्रॉब्लमो लोकोने शरू थाय छे। एमानो एक प्रॉब्लम अमे तमने जणावी रह्या छे जे छे शरदी। अने शरदीमांथी दवा लेवा छतां डॉक्टरनो केवो एम थाय छे के तमने कायमी एलर्जी छे। एवो ज एक केस छे आपनी समक्ष। शुं नाम छे तमारुं? हिम्मतभाई लालजीभाई सावलिया। तमारुं सुरतनुं एड्रेस? पुट्टावरासा आनंदारा सोसायटी पहलो विभाग, घर नंबर 141। हाँ, तमारुं सौराष्ट्रनुं गाम क्युं छे? सौराष्ट्र गाम मोटली खाड़ा, सावरकुंडला तालुको, जिल्लो अमरेली। ओके, हवे बात करो तमारा प्रॉब्लमनी। शुं प्रॉब्लम हतो? नानी नानी पहला मने शरदी रहती थी, एमांथी पाणी पीड़ा करतो तो। नाकमांथी पाणी पीड़ा करतो। नाकमां पाणी पड़ता એટલે સાંજ સુધીમાં આખો મારો રૂમાલ પલ્લી રહેતો, એટલું બધું પાણી मतलब સતત પાણી પડતું હતું? સતત પાણી પડતું, બરાબર। અને શીકું એક ધારી શીકું આવ્યા, શીકો પણ આવતી હતી। આના માટે કોઈ દવા લીધેલી આપણે? એની ઝીણી ઝીણી આપણે નાના ડૉક્ટર પાસે દવા લીધેલી, દેશી દવા લીધેલી, પણ એનાથી કાંઈ આપણને રાહત નહોતી થતી। પછી અહીંયા હું આપણે સુરતમાં 2-3 વાર ડૉક્ટર પાસે દવા લીધી, એનાથી કાંઈ આપણે રાહત ન થાય। દવા લેવાથી કોઈ રાહત નહોતી? દવા લેવાથી રાહત ન પછી શું થતું હતું? પછી શ્વાસ ચડવા મળ્યો। હા, શ્વાસ મળ્યો ચડવા એટલે એકદમ આપણે ત્યાં મોટા રિપોર્ટ કરાવે, રિપોર્ટ કરાવી કે તમને એલર્જીની અસર, એલર્જી છે તમને એમ। બરાબર, એવું ડૉક્ટર એવું કીધું? ડૉક્ટર એવું મને કીધું, રિપોર્ટમાં એવું આવે? રિપોર્ટમાં એવું આવે એલર્જી છે કે તમે આ તમારે હંગણી લેવી પડશે, ઓલો પંપ લેવો પડશે। પંપ લેવો પડશે? પંપ લેવો પડશે ત્યાં સુધી મતલબ તમારો પ્રોબ્લેમ પહોંચી ગયો? ત્યાં સુધી પહોંચી ગયો, પંપ ફૂટી ગયો। પછી એણે મને 2 પંપ લીધા મને કે કડવો તમારે આવે ને એટલે તમારે ત્યાં સુધી તમારે શ્વાસ લેવાનો, એટલે ત્યાં સુધી તમને શ્વાસ બંધ। ટૂંકમાં તમે પંપ ચાલુ પણ કરી દીધા હતા? પંપ ચાલુ તો કરી દીધા હતા। પછી પંપ 4-5 દિવસ એક દાન લેવો પડતો હતો। પછી ઉનાળો આવી ગયો એટલે એમાં થાવ મને બંધ થઈ ગયું। એટલે ઉનાળામાં મતલબ ઠંડી ઋતુમાં શું થતું હતું? ઠંડી ઋતુમાં જ વધારે મને શ્વાસ ચડતો। એટલે શું થતું હતું? એટલે છાતીમાં દુખવા મળે અને શ્વાસમાં આખો શરીર આપણે પાછું મળે, ભીંગ મળે થવા એવું મળતું શ્વાસની હિસાબે। પછી દાદરા ચડું તો મને શ્વાસ ચડતો, દાદરા ન ચડાતા। રાત્રે સુવાતું નહીં। હા, રાત્રે સુવાતું નહીં। પછી મારા ઘરનાને પહેલાં એને કેન્સર હતું, એની એ દવા મીડા લેવા મને। કઈ દવા બતાવો? નેસરામોલ। હા, આ નેસરામોલ પાવડર। મતલબ તમારા ઘરનાને આ પાવડરથી કેન્સરની બીમારીમાં સારું થયું છે, એટલે આ પાવડર તમે ચાલુ કર્યો? મેં શરૂ કર્યો। દોસ્તો અહીંયા તમે વાંચી રહ્યો છો, શ્વાસની દવા નથી, આ છે ન્યુટ્રિશનલ ફૂડ સપ્લિમેન્ટ। પણ એમના શરીરમાં જે રોગપ્રતિકારક શક્તિ ઓછી હતી, એને સતત શરદી હતી, તો આ નેચરામોલ પાવડરની અંદર એક એવી ટેકનોલોજી છે, પ્રીબાયોટિક અને પ્રોબાયોટિક, જે માણસના બોડીની અંદર જૂના પડેલા વાયરસને હટાવે છે। તો તમારા 15 વર્ષ જૂની શરદી આનાથી મટાડી। મતલબ કેટલા ડબ્બા પીધા આપણે? 4 ડબ્બા પીધા મેં। 4 ડબ્બા? 4 ડબ્બા। બીજું કંઈ નેટસપનું લીધેલું છે સાથે? બીજી આ કેપ્સ્યુલ। કેટલા પેકેટ પીધા કેપ્સ્યુલના? એ 6 પીધા। 6 પેકેટ પૂરા કર્યા 3 મહિના સુધી? 3 મહિના સુધી। હવે કેવું લાગે છે? એ પછી મને સારું લાગે છે। સારું એટલે તમે કહેતા હતા રાતમાં બેસવું પડતું હતું, નીંદર નહોતી આવતી? અત્યારે બધું રેડી, કોઈ ઓકે। હા, અને આમ ચાલવામાં તમે શ્વાસ ચડતો? અત્યારે દોડું તો શ્વાસ નથી ચડતો। એવું છે? આમ શરીરમાં સ્ફૂર્તિ કેવી લાગે? શ્વાસ બહુ સ્વસ્થ આવે, સારું, સ્ફૂર્તિ સારી લાગે છે। ટૂંકમાં આ વસ્તુ લીધા પછી હવે કોઈ પ્રોબ્લેમ ખરો? નહીં, કોઈ વસ્તુ, કોઈ દવા ચાલુ છે? નહીં, કોઈ નહીં। ઓકે, અને આ પાવડર હવે ચાલુ છે કે શરૂ છે? શરૂ છે। હા, અચ્છા, તો પરિણામ છે, પ્રોબ્લેમ સારા થઈ ગયા છતાં તમે પાવડર લ્યો છો, બરાબર ને? સ્ફૂર્તિ મતલબ સારી સ્ફૂર્તિ રહે છે, એટલે આપણા શરીર માટે સારું રહે એ હિસાબે આપણે એવું વિચારીને। આમ તો આપણે રોગ અત્યારે હાવ બને જ છે, પ્રોબ્લેમ તો સારો થઈ ગયો, પ્રોબ્લેમ હાવ સારો, છતાં તમે પાવડર પીવો છો? છતાં હું પાવડર પીવું છું। તો આ પરિણામથી સંતોષ તમને? પરિણામથી સંતોષ। હા, તો બીજા લોકોને આપણો સંદેશ શું પહોંચાડવો જોઈએ આપણે આ પાવડર ને કેપ્સ્યુલ વિશે? તો માણસને કે તમે આ પાવડર પીવો તો તમને સારું છે, શ્વાસ ચડતો કે કોઈ બી રોગમાં, બરાબર, એટલે તો સારું છે। કારણ કે તમારા ઘરની અંદર 2 જાતના પ્રોબ્લેમ આ પાવડરે સોલ્વ કરેલા, એક તો કેન્સરનો પ્રોબ્લેમ અને બીજો તમારો શ્વાસનો, બરાબર? રેડી, સરસ।